તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન બેંગલુરુ તરફથી ભગવદ ગીતાના કોર્સમાં. આજનો દિવસ 14, આજનો અધ્યાય 14. આજના અધ્યાયની શરૂઆત કરીએ એ પહેલા આપણે મંગલાચરણ લઈ લઈશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च. श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधान कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वने. આજનો અધ્યાય ખૂબ સરસ છે. આપણે જેના અંડર આવીએ છીએ ને એ ટોપિક ઉપર આજે આપણને જ્ઞાન મળવાનું છે. જેની અંદર આવીએ છીએ આપણે પ્રકૃતિની. જ્યારે આપણે પ્રકૃતિના સંપર્કમાં આવીએ છીએ તો ભૌતિક જગત શેના પર નિર્ભર કરે છે? 3 ગુણો ઉપર નિર્ભર કરે છે. બસ એ 3 ગુણોને આજે આપણને ડિટેલ્સ મળવાની છે, પૂરેપૂરું જ્ઞાન. ભૌતિક પ્રકૃતિના જે 3 પ્રકાર છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ નું આપણને પૂરેપૂરું જ્ઞાન મળવાનું છે. અધ્યાય 14 ની જે આખી જોઈએ આપણે. ભૌતિક પ્રકૃતિ દ્વારા આત્માની સ્થિતિ જો અહીંયા બતાડ્યું છે આપણને. અહીંયા ભગવાન કૃષ્ણ છે અને આ 3 માયાદેવી છે. પ્રકૃતિના સંપર્કમાં આવતાની સાથે જ આપણે આ માયાદેવીના પ્રભાવમાં આવે છે. જોઈએ આપણને કેવી રીતે કઠપુતળીની જેમ યુઝ કરે છે અને આપણે યુઝ થતા પણ હોઈએ છીએ. તો એમાંથી આપણે કેવી રીતે બચી શકીએ એની પણ આપણે ચર્ચા કરશું. 3 ગુણો દ્વારા થતી અસર, 3 ગુણોની આપણા ઉપર વિવિધ પ્રકારે કેવી રીતે અસર થાય છે અને આપણે કેવી રીતે કર્મો કરીએ છીએ અને કર્મોનું ફળ આપણને કેવું મળે છે એ જાણીશું. 3 ગુણોથી ઉપર પણ એક ગુણ છે, એ ગુણ વિશે પણ આપણે જાણીશું. 3 ગુણોથી આગળ વધવું એટલે ગુણાતીત ગુણો, કેવી રીતે આપણે આગળ વધી શકીએ છીએ. આપણે શરૂઆત કરીએ આજના શ્લોકની સાથે. પહેલો શ્લોક છે ભગવાન દ્વારા, જે આપણને જ્ઞાન આપવાનો છે. અહીંયા જે 9 ઋષિઓની વાત કરવામાં આવી છે, આપણે આગળ ચર્ચા કરીએ કોણ છે 9 ઋષિઓ. પરમ ભૂય પ્રવક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાન ઉત્તમમ યજ્ઞાત્વા મુનયમ સર્વે પરાસિદ્ધધિમિતો ગતઃ. અહીંયા કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જે જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા છે તે વિશે કહીશ. હા મને લાગે છે જશે મમ્મી. તો આમાં શું કીધું છે કે એવું જ્ઞાન આપવામાં આવશે કે જે મુનિજનો જ્યારે એનું અધ્યયન કર્યું તો એ પણ પરમ સિદ્ધિ પામે. સિદ્ધિ પામે એટલે શું? આપણે જોયું કે ભગવાનના ધામમાં જવાની વાત થઈ રહી છે. અહીંયા આપણે જોઈએ કે કયા કયા 9 ઋષિઓ છે. કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પિલ્પલાયન, અવિરહોત્ર, દ્રાવિડ એટલે દુર્મિલ, ચામસા અને કરભજન. આ તમામ ઋષિઓએ આ બધું સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે એટલે ભગવાનના ધામમાં ગયા છે. હવે આપણે જાણીએ ચૈતન્ય મહાપ્રભુ વિશે થોડુંક જાણી લઈએ આપણે. ભગવાન ચૈતન્ય મહાપ્રભુના પ્રાગટ્ય વિશેની માહિતી આપણને હોવી ખૂબ જરૂરી છે. કેવી રીતે આવ્યા અને એનું ક્યાં ક્યાં ઉલ્લેખ છે, શાસ્ત્રોના આપણે સંદર્ભો પણ લઈશું કે ક્યાં ક્યાં ઉલ્લેખ છે. તો શ્રીમદ ભાગવતમ 11.5.32 11મો સ્કંદ 5મો અધ્યાય 32મા શ્લોકમાં કે છે, શું કહી રહ્યા છે? કૃષ્ણ કલિયુગમાં બુદ્ધિશાળી મનુષ્યો
નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે. ભગવાનનો વર્ણ શ્યામ નથી, છતાં તેઓ સ્વયં કૃષ્ણ જ છે. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, આયુધો અને અંતરંગ પાર્ષદો હોય છે. જો આપણે જોઈએ રાઈટ સાઈડમાં ચૈતન્ય મહાપ્રભુ સાથે ગદાધર, પછી જે આપણે જ્યારે મંગલાચરણ લઈએ છીએ ત્યારે આપણે આ બધાનો ઉલ્લેખ કરીએ છીએ, છે ને. શ્રીવાસ આદિ ગૌર ભક્તો વૃંદ કહીએ જ ને, તો આ છે એ બધું. આગળ સમજીએ પછી આપણે શું છે એક્ઝેક્ટલી સમજશું આપણે કોણ કોણ છે. હું શ્રી શ્રી ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ કોણ છે? ભગવાનનો જ અવતાર છે. રાધા રાણીના ભાવથી આવ્યા હતા, છે ને. આપણને એટલું જ ખબર છે કે રાધા રાણીના ભાવથી આવ્યા હતા, પણ ક્યાં એનો ઉલ્લેખ છે આપણને નથી ખબર. પ્રહલાદ મહારાજ શ્રીમદ ભાગવતમના 7મા સ્કંદમાં કહી રહ્યા છે, ઉપદેશમાં શું કહી રહ્યા છે? છન્ન કલૌ યદ ભવ સ્ત્રી યુગોસ્ત સત્વમ. એટલે કે ભગવાન વિશે અહીંયા ઉલ્લેખ કરી રહ્યા છે તો ભગવાન કોણ છે. ગરુડ પુરાણમાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરમ ભગવાન કહે છે, અહમ પૂર્ણો ભવિષ્યામિ યુગા સંધાયુ વિશિષ્યતે માયાપુર નવદ્વીપે ભવિષ્યામિ સચસૂત. શું કે છે? નવદ્વીપ માયાપુરમાં હું સચી માતાના પુત્ર તરીકે જન્મ લઈશ. હું કળિયુગના પહેલા ચરણમાં મારા સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં પ્રગટ થઈશ. આ ક્યાં આવેલું છે? કોલકાતામાં આવેલું છે માયાપુર. આપણને બધાને ખબર છે, હમણાં યાત્રા પણ ગઈ હતી માયાપુર. તો ત્યાં નવોદ્વીપ, 9 અલગ અલગ દ્વીપ છે. બધા દ્વીપનું મહત્વ શું છે કે 9 દ્વીપ છે એ 9 દ્વીપ શું છે? ભક્તિ બતાડે છે આપણને, નવદા ભક્તિ. અને ત્યાં સચી માતા એમના પુત્રને જન્મ આપે છે, જે કોણ હોય છે? ચૈતન્ય મહાપ્રભુ. અને કલયુગના પહેલા જ ચરણમાં આવેલા છે. શા માટે આવ્યા છે? 500 વર્ષ 550 વર્ષ પહેલા આવ્યા હતા. શા માટે આવ્યા હતા? કારણ કે એમને ખબર હતી કે મારે જવું પડશે. ઘણા બધા મારા ભક્તો છે જે અહીંયાથી બહાર નીકળવા માંગે છે ભૌતિક જગતમાંથી. એની માટે મારે કંઈક તો એ લોકોને સપોર્ટ કરવા જવું પડશે. આ ક્યાં કીધું છે ભગવાને આપણને? ભગવદ્ ગીતામાં કીધું છે ને, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. કે દરેક વખતે ભગવાન હાજર થઈ જાય છે. શું કામ? પોતાના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, ધર્મની પુનઃસ્થાપના કરવા માટે અને અધર્મનો નાશ કરવા માટે. તો આપણને બધાને પણ ભગવાને એક મહામંત્ર આપેલો છે જે આપણે રોજ જપીએ છીએ. અને હજી પણ જો કોઈ બાકી રહી ગયા હોય તો હવે શરૂઆત કરી દેજો. એ જ ગરુડ પુરાણમાં પણ કહેવામાં આવેલું છે. શું કહેવામાં આવેલું છે? કલયુગના પ્રથમ ચરણમાં ભગવાન જગન્નાથ કે જે દિવ્ય દારૂ બ્રહ્મ તરીકે અવતરિત થયા છે, તેની નજીક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એટલે સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પ્રગટ થશે. ચૈતન્ય મહાપ્રભુ કેવા હતા? સુવર્ણ કાંતિ ધરાવતા હતા. પ્રથમ તે લક્ષ્મીપતિ બનશે અને પછી તે સંન્યાસી બનશે. આપણને પણ ખબર છે, આપણે ભક્તિ વૃક્ષામાની ચર્ચા કરશું કે એમની જર્ની કેવી રીતે હતી, કેવી રીતે બધાને એમણે ભક્તિનો માર્ગ બતાવ્યો. આગળ વધીએ. નરસિંહ પુરાણમાં પણ કહેવામાં આવેલું છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કે જે સતયુગમાં દૈત્યના ત્રાસરૂપી ભયંકર વ્યાધિને નાથવા માટે અડધું શરીર મનુષ્યનું અને અડધું શરીર સિંહનું ધારણ કરીને પ્રગટ થયેલા, અને જે ત્રેતાયુગમાં રામ તરીકે અવતરિત થયા અને 10 માથાવાળા દૈત્ય રાવણનો સંહાર કર્યો હતો. જો અહીંયા ભગવાન શા માટે આવે છે ઘડે ઘડે એ પણ આપણને ક્લિયર કરી રહ્યા છે. નરસિંહ પુરાણમાં હજી શું કહ્યું છે? અને જે દ્વાપર યુગમાં વ્રજના ગોપા અને ગોપાળોને રક્ષણ આપવા અને પૃથ્વીના ઉપર જે ભાર છે એનો નાશ કરવા આવેલા, તે ફરીથી કલયુગમાં અવતરિત થશે. એટલે એ જ છે, કલયુગમાં ફરીથી અવતરિત થશે. તો કયા સ્વરૂપે? તો સુવર્ણ કાંતિમય સ્વરૂપે. અને તે હંમેશા ભગવાનના પવિત્ર નામનો જપ કરવામાં આનંદિત થશે. અને તેમનું નામ હશે ચૈતન્ય. કીધેલું છે નરસિંહ પુરાણમાં, ક્લિયર છે ને. એટલે જે કોઈને એમ લાગે કે આ શાસ્ત્રમાં બધું લખેલું છે એ કેવી રીતે યોગ્ય છે, તો આ બધું આ હિસ્ટ્રી બતાડવાની એમને બધા કે જે લખેલું છે શાસ્ત્રમાં એ પ્રમાણે બધું ચાલતું આવે છે અને એ પ્રમાણે જ ચાલવાનું છે. શાસ્ત્રોના વિરુદ્ધમાં જો આપણે જશું, જો એક એક્ઝામ્પલ લઈએ આપણે કે નદી અથવા સમુદ્રનું જે બાજુ ફોર્સ હોય એના વિરુદ્ધ દિશામાં આપણે કોઈ દિવસે જઈ શકીએ કે નહીં જઈ શકીએ? આપણે બધા ભૌતિક જગતમાં એ જ કરી રહ્યા છે.
શાસ્ત્રોના વિરુદ્ધમાં જઈ રહ્યા છે, એટલે તો આપણને કિનારો નસીબ નથી થતો. એ જે સાઈડ એનો વહેણ છે ને એ જ સાઈડ આપણે જવું જોઈએ. શાસ્ત્રો જે પ્રમાણે કહે છે ને એ પ્રમાણે જ આપણે ચાલવું જોઈએ, તો જ આપણને કિનારો નસીબ થઈ શકે. પદ્મ પુરાણમાં ભગવાનના પરમ વ્યક્તિત્વ પોતે કહે છે, હું આ પૃથ્વી પર કળિયુગના પ્રથમ ચરણમાં ભાગીરથી નદીના તટ પર આવેલા સુંદર પ્રદેશ પર પ્રગટ થઈશ. હું ગૌરવર્ણ સુવર્ણ સમાન કાંતિ ધરાવીશ અને સચીપુત્ર તરીકે જન્મ લઈશ. બીજી ભવિષ્યવાણી કરેલી કે હું આવવાનો છું, છે ને. પદ્મ પુરાણ વાંચવું જોઈએ, ખૂબ જરૂરી છે. પદ્મ પુરાણમાં ઘણી બધી સ્ટોરીઓ છે જે આપણે સાંભળી સમજીએ ને તો આપણને શાસ્ત્રોમાં એટલો બધું દ્રઢ રુચિ આવી જશે ને કે આપણે કોઈ દિવસે શાસ્ત્રોના વિરુદ્ધમાં જવાનો વિચાર પણ નહીં કરીએ. અથર્વવેદમાં પરમ પુરુષ કહે છે, કલયુગમાં 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલા હું પૃથ્વી પર અવતરિત થઈશ. જો પહેલું જ પ્રથમ તબક્કો છે, આ કલયુગનો પ્રથમ તબક્કો છે કયો? પહેલા 10,000 વર્ષનો. એમાંથી અત્યારે 5500 વર્ષ વીતી ગયા છે, આપણને બધાને ખબર છે. 5000 ની આસપાસ વર્ષ કંઈક તો વીતી ગયા છે, આપણે ઓલા દિવસે જોયું. અહીંયા શું કીધું છે? કલયુગમાં 4000 વર્ષ વીતી ગયા પછી 5000 વર્ષની પહેલા હું પૃથ્વી ઉપર અવતરિત થઈશ. હું ગંગાના કિનારે પૃથ્વી પર પ્રગટ થઈશ. હું ઊંચો અને સંત બ્રાહ્મણ ભક્ત બનીશ. મારી પાસે ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો હશે. હું ત્યાગ સંન્યાસનું પ્રદર્શન કરીશ. મારામાં તમામ શુભ સંકેતો હશે. હું ભક્ત બનીશ, ભક્તિ યોગનો અભ્યાસ કરીશ. હું મારી પોતાની ભક્તિમય સેવાનો રસ ચાખીશ. હંમેશા ચૈતન્ય મહાપ્રભુ ભગવાનના નામનો પ્રચાર જ કરતા હતા અને એટલા આનંદિત રહેતા હતા. આપણે જોઈએ કે તમે એમનો કયો પણ પિક્ચર જોઈ લેશો તો એમાં તમને ક્લિયર દેખાશે કે એ હંમેશા કીર્તન કરતા જ દેખાય આપણને. આખો દિવસ જ્યારે એમને સમય હોય ત્યારે કીર્તન જ કરે, બધી કોર પ્રચાર કરે ફરી ફરીને. આપણાથી આવું થાય કે આપણને તેમ થાય નહીં નહીં હું તો ભૌતિક જગત સાથે સંકળાયેલો છું, મારાથી આ બધું ન થાય. એકવાર ભક્તિનો રસ ચાખીને જોવો જોઈએ તો ખબર પડે ભક્તિ શું છે. આગળ વધીએ બીજા શ્લોક પર. ઇદમ જ્ઞાનુપશ્રિત્ય મમ સાધ્યર્મમાગતાઃ સર્ગેપી નોપજાયન્તે પ્રલયેન વ્યથન્તિ ચ. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રલયકાળે વ્યતીત થતો નથી. આનો અર્થ શું? કઈ જ્ઞાનની વાત કરી રહ્યા છે? દિવ્ય જ્ઞાન એટલે કયું? કોને કહેશું આપણે દિવ્ય જ્ઞાન? જે આપણું પતન નથી થવા દેતું, જે આપણો ઉદ્ધાર કરે છે, એ દિવ્ય જ્ઞાન છે ને. જે ભૌતિક જગત સાથે નથી સંકળાવી રહ્યું, આપણને ફસાવી નથી રહ્યું છે. એ તો જ્ઞાન તો ઘણા પ્રકારના હોય છે. ભૌતિક જગતનું પણ જ્ઞાન છે, પણ એ જ્ઞાન આપણને એટલા પૂરતું જ મર્યાદિત રાખે છે, જ્યારે કે આ જ્ઞાન આપણને એના પરે છે ને. આપણને ભૌતિક જગતમાંથી બહાર કાઢી રહ્યું છે. ખૂબ મહત્વનું છે. અને શું કે દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. દિવ્ય પ્રકૃતિ એટલે શું? જન્મ મૃત્યુ જરા વ્યાધિથી બચવું. અને આ પ્રમાણે સ્થિત થવાથી સર્જન સમય એટલે જ્યારે પણ ભગવાન શ્વાસ છોડે છે અને બધું પૃથ્વીને બધું બ્રહ્માંડનું નિર્માણ થાય છે, એ સમયે પણ આપણો જન્મ થતો નથી અને પ્રલય કાળે વ્યથિત થતો નથી. આ ભગવાન કહી રહ્યા છે 14.2 માં. ચોથા શ્લોકમાં શું કહે છે? સર્વયોનિષુ કૌન્તેય મૂર્તય સંભવંતિયા તાસામ બ્રહ્મ મહદ્યોનિર ઇહમ બીજ પ્રદપિતા. બીજ આપનાર પિતા હું જ છું, કહી રહ્યા છે જો અહીંયા 14.4 માં. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. કોઈ ડાયરેક્ટ પ્રગટ થાય છે કે બધું ભગવાન દ્વારા છે. અને આ ક્યારથી ચાલ્યું આવે છે? મહાવિષ્ણુની ઉત્પત્તિ પછી ત્યાંથી કોણ આવ્યું? ગર્ભોદક્ષય વિષ્ણુ, શિરોદક્ષય વિષ્ણુ, ગર્ભોદક્ષય વિષ્ણુ નાભિકણમાંથી બ્રહ્માજી 14 લોકનું નિર્માણ કર્યું અને પછી ધીરે ધીરે કરીને બધા 84 લાખ યોનિઓની સર્જન થયું. તો આ બધું સ્ટાર્ટ કેવી રીતે થયું? બીજ દ્વારા. અને એક્ઝામ્પલ આપણે બધા પણ કેવી રીતે થઈએ છીએ? ભગવાનની શક્તિ દ્વારા જ થઈએ છીએ. વૃક્ષ છે, આપણે કોઈ પણ વૃક્ષનું બી નાખીએ તો એ જ વૃક્ષ આવે છે. કેવી રીતે? બીજું કેમ વૃક્ષ આવતું નથી? માટી તો બધી સમાન જ હોય છે. ત્યાં કારેલા ઉગાડો તો કારેલા જ આવશે, બટેટા ઉગાડો તો બટેટા જ આવશે. આવું કેવી રીતે? તો એ પણ બધી ભગવાનની યોજના છે, ભગવાનની શક્તિ છે. સમજવા જેવી બાબત છે આ બધી.
ડીપલી નોલેજ લેવા જેવી બાબત છે. કોઈક તો એવી શક્તિ છે ને જેના દ્વારા બધું સર્જન થઈ રહ્યું છે, એ વગર તો શક્ય નથી. સ્ટાર્ટિંગ કેવી રીતે થાય છે? તો કે બીજ આપનાર પિતા હું છું, એમ કે એમને એમ બધું કઈ નથી થતું આ ભૌતિક જગતમાં, બધું મારા દ્વારા જ થાય છે. જેટલી 84 લાખ યોનિઓ છે ને, આ 84 લાખ યોની ભગવાન હેન્ડલ કરાવે છે. કોની પાસે? બ્રહ્માજી પાસે. આગળ શું કીધું? સર્વ યોનિષુ એક જ શ્લોક બે વાર કેમ લીધા છે? ઓકે. સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવિન્ત્યા તાસામ બ્રહ્મ મહદ્યોનિમ ઇહમ બીજ પ્રદપિતા. શું આપણે ભગવાન દ્વારા વિકસિત કે સર્જન કર્યું છે? જો ભગવાન આપણું સર્જન કરે છે, આપણે બાકી કઈ સર્જન કરી શકતા નથી. હમણાં જ આપણે ચર્ચા કરીએ ઝૂમ ચેટમાં લખવા કીધું કે જેટલી પણ યોનિઓ છે, આ દરેક યોની માંથી આપણે મુક્ત ક્યારે થઈએ? કોઈને ખબર છે? આમાંથી મુક્ત થવું હોય, ફોર એક્ઝામ્પલ આપણે પાણીના કોઈ એમાં આવી ગયા છે, સમજો જળચર પ્રાણીના એમાં આવી ગયા છે, એમાંથી આપણે મુક્તિ કેવી રીતે થાય? ખબર છે આ કોઈને? હવે જયારે પ્રાણી હોય તો આપણને તો ખબર નથી આપણે સારા કામ કરીએ છીએ કે નથી કરતા, આપણને તો ત્યારે બુદ્ધિ હોતી નથી. તો એની પણ એક સ્ટેજ છે, આપણે આના અંતે ચર્ચા કરશું કે શું થયા પછી જયારે પાણીમાં આપણે શંખનું ઓલું થાય ને, શંખમાં ઓલું થાય ને, તો ત્યારે આપણી મુક્તિ થાય છે. ત્યાં સુધી આપણી મુક્તિ થતી નથી. એવી રીતે આપણે આગળ ચર્ચા કરશું બધું ડિટેલ્સમાં કે શેના પછી આપણી મુક્તિ થાય છે. સમજો આપણે કોઈ પશુ યોનિમાં આવી જઈએ તો ગાય થયા પછી આપણી મુક્તિ થાય છે. શાસ્ત્રોમાં એનું વર્ણન છે. આગળ 5મા શ્લોક પર આવીએ. સત્વ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબધ્યંતિ મહાબાહો દેહે દેહિન અવ્યયમ. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. તે છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, ત્યારે હે મહાબાહુ અર્જુન, ત્યાં ગુણોથી બદ્ધ થઈ જાય છે. આપણને બધાને ખબર છે કે આપણે જયારે જન્મ લઈએ છીએ ને, ત્યારે રડે શું કામ ખબર છે? ત્યારે રડે શું કામ? ઈચ્છા ન હોય ત્યારે જીવની ભૌતિક જગતમાં આવવાની, પણ પાછલા કર્મ એવા કરેલા છે ને એટલે આવવું પડ્યું છે. આપણને એ સમય સમજાતું નથી, પણ જયારે આપણે સમજદાર થઈ જઈએ છીએ ને, પછી આપણને ખબર પડે છે યાર હું આ ખોટો આવી ગયો, મારે અહીંયા આવું જ નહોતું જોઈએ. એની કરતા જીવન જ ન જોઈએ. ક્યારેક ક્યારેક આપણને એવા વિચારો આવે, નેગેટિવ વિચારો, કે આ જીવન જ ન જોઈએ, જીવન જ ન જોઈએ. આપણે એવું વિચાર કરતા હોય તો એટલી તકલીફ સહન કરવા કરતા તો ન જીવેલું સારું છે ને. શું કામ એવો વિચાર કરીએ છીએ? કારણ કે આપણે પાછલા જન્મના જે કર્મ કર્યા છે ને, એ ભોગવવા આવ્યા પાછા. અને શેના બેસ પર ભોગવી રહ્યા છે? તો પ્રકૃતિના 3 ગુણોના બેસ પર. અહીંયા આ અધ્યાય છે ને, આ અધ્યાય જો આપણે સમજી જશું ને પ્રોપર, આનો જો ચાર્ટ બનાવતા શીખી જશું ને આપણે, તો આપણે પોતાનો ઉદ્ધાર 100% કરી લેશું. ચાર્ટ બનાવતા શીખશું તો. કારણ કે આ 3 ગુણ જ છે જે આપણા આખા જીવનમાં આપણને, જો અહીંયા રાઈટ સાઈડમાં બતાડ્યું છે આપણને કે કેવી રીતે આપણને હેન્ડલ કરે છે. ખૂબ મહત્વનું છે. સત્વગુણમાં વ્યક્તિના ગુણો શું છે ચર્ચા કરીએ આપણે. હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોમાંથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણોમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. જો આપણે સત્વગુણ કેવી રીતે સમજી શકીએ? સવારે, હવે ઠંડીના દિવસો છે, આપણે સવારે ઉઠીએ અને આપણને એમ થાય કે જા દે ને મંગળા આરતી હું પછી કાલે કરી લઈશ, આજે નથી કરવી, આપણે સુઈ જઈએ. આપણે સત્વગુણમાં નથી, આપણે તમોગુણમાં છે. કેમ કે આપણે આળસ કરીએ છીએ. અને જે મનુષ્ય સત્વગુણમાં હશે ને, એ કહેશે નહીં ઠંડી છે વાંધો નહીં, પણ મારે આરતી કરવી જરૂરી છે. કેમ? તો એને ખબર છે મારે મારો ઉદ્ધાર કરવો છે તો મારે આરતી કરવી પડશે. એ વગર પોસિબિલિટી નથી મારી ઉદ્ધાર થવાની. કારણ કે ભૌતિક જગત સાથે સંકળાયેલો છે ને. સુઈ જવું પાછું એટલે શું? ભૌતિક જગત સાથે સંકળાયેલો છે. અને જે આધ્યાત્મિક જગત સાથે સંકળાયેલો છે એ ભૌતિક જગતનો વિચાર નહીં કરે, આધ્યાત્મિક જગતનો વિચાર કરશે. એટલે જે સત્વગુણમાં હશે 100% મંગળા આરતી અટેન્ડ કરશે એટલે કરશે. આવી રીતે આપણે સમજી શકીએ. જે બાબત સારી છે આપણા માટે, જે આપણને ભૌતિક જગતથી અલગ કરે છે, જે આપણને ભગવાનના ધામ સુધી લઈ જવામાં મદદ કરે છે, એ બાબતમાં જેને ઇન્ટરેસ્ટ જાગે છે એ બધું સત્વગુણમાં આવે છે. ઇન શોર્ટ સમજવાનું એટલે. રજોગુણમાં વ્યક્તિના ગુણો શું છે આપણે એ પણ જોઈએ. રજોગુણ શેમાં આવે છે? હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે, અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. જ્યારે આપણે કઈ વસ્તુ જોઈ જઈએ કોઈની પાસે,
આપણને એમ થાય ને કે મારી પાસે પણ આ વસ્તુ જોઈતી હતી, મને પણ આની જરૂરત છે, આને કહેવાય રજોગુણ. ભલે આપણને ખબર છે કે એ વસ્તુ આપણા આગળ નહીં હોય તો પણ આપણે જીવન જીવવાના જ છે, કઈ વાંધો નથી, પણ આપણે જઈએ છીએ કમ્પેરિઝન કરવા ભૌતિક જગતમાં બીજા સાથે કે નહીં એની પાસે તો મારી પાસે પણ જોઈએ. રિયાલિટી તો એ છે કે બધું અહીંયાનું અહીંયા જ રહી જવાનું છે, સાથે તો આપણે કાંઈ જ નથી લઈ જવાના સિવાય ભગવાનના ભક્તિ. તો પણ આપણી ઈચ્છા થતી હોય કે બધું આપણને વસાવવું છે, બધું જોઈએ છે, આપણે એવું વિચાર કરતા હોય તો એ બધું રજોગુણમાં આવે છે. પોતા માટે, પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે, પોતાના મનની ઈચ્છાઓ પૂરી કરવા માટે જ્યારે આપણે કોઈ કર્મ કરીએ છીએ તો એ આપણને રજોગુણમાં કરેલા કર્મો ગણાય છે અને એ આપણને કર્મના બંધનથી બાંધે છે. કારણ એ અચીવ કરવા માટે આપણે ઘણા બધા પ્રકારના ચેષ્ટાઓ કરે, ચેષ્ટા ઇન સેન્સ કે અલગ અલગ આપણે સિસ્ટમ અપનાવતા હોઈએ છીએ, શામ દામ દંડ ભેદ, એમાંથી જે થાય એ પણ મને એ વસ્તુ જોઈએ છે, પછી આપણે કેવી રીતે આપણી પાસે આવે એનો જ વિચાર કરતા હોય. આને કહેવાય રજોગુણ. તમોગુણ કોને કહેવાય? તો અજ્ઞાનની સ્થિતિ, એના ગુણો કયા છે? તો હે ભરત પુત્ર, એમ જાણી લે કે જે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ તથા નિંદ્રા હોય છે કે જે બદ્ધ જીવનને બાંધે છે, એટલે આપણને પતન તરફ લઈ જાય. ફોર એક્ઝામ્પલ, આપણને ખબર છે કે વ્યસન કરવાથી આપણું નુકસાન થાય છે, શારીરિક નુકસાન થાય છે આપણું વ્યસન કરવાથી, પણ આર્થિક અને શારીરિક બંને નુકસાન થાય. કારણ તમે જ્યારે વ્યસન કરો તો પૈસા એમાં પણ લાગવાના છે, જ્યારે તમે બીમાર પડશો તો ત્યાં પણ પૈસા લાગવાના છે. એ નુકસાન તો 100% થવાનું છે, તો પણ આપણે વ્યસન કરતા હોય તો એ તમોગુણમાં આવે છે. આ સમજવું ખૂબ જરૂરી છે. આપણે એક્ઝામ્પલ શું કામ લઈએ છીએ? એના માટે જ લઈએ છીએ. બીજી બાબત કે શાસ્ત્રોમાં લખેલું છે કે આ નિયમોનું પાલન થવું જોઈએ ને આપણે શાસ્ત્રોને માનતા નથી, એના નિયમોના વિરુદ્ધમાં જઈએ છીએ, તો એ વ્યક્તિ પણ તમોગુણમાં આવે છે. એવા વ્યક્તિ કોઈ દિવસે તરત સત્વગુણમાં નહીં આવે. તમે એને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપશો કોઈ દિવસે નહીં લે, એ તમને ઉલટું શીખવાડવાનો પ્રયત્ન કરશે. તો હંમેશા નેગેટિવ થિંકિંગ વાળા હોય છે. પોતે તો પતન કરશે પણ બીજાને પણ સાથે લઈ જશે. આનું એક એક્ઝામ્પલ એટલે કોઈ પણ સારું ફ્રૂટ અને ખરાબ ફ્રૂટ બંનેને એક સાથે રાખો તો બીજા દિવસે જોશો ને તો ખરાબ ફ્રૂટે છે ને ઓલા બીજા સારા ફ્રૂટને પણ ખરાબ કરી દીધું હશે. આ તમોગુણનો રિઝલ્ટ છે. એટલે હંમેશા આપણે કેવા લોકો સાથે રહે ને એ ખૂબ મહત્વનું છે. જો આપણે ખરાબ સંગત સાથે રહેશું ને તો આપણે ગમે એટલા સારા હશો આપણને ખરાબ કરવાનો પ્રયત્ન કરશે ને કરશે જ. એમાંની એક બાબત તો આપણામાં આવી જ જશે. એટલે બહુ સંભાળીને રહેવું જરૂરી છે. એટલા માટે આનો ચાર્ટ બનાવવો જોઈએ કે આપણે ક્યારે કયા ગુણમાં છે કેવી રીતે સમજવું. આગળ વધીએ. હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. જો શું કે છે, સત્વગુણ શું કરે છે? આપણને ઉન્નતિ કરાવે છે. રજોગુણ આપણને જન્મ મૃત્યુના ચક્કરમાં બંધાવે છે, એટલે જન્મ મૃત્યુ, ભોગ ભોગવવા છે આવ પાછો, ભોગ ભોગવવા છે આવ પાછો. તમોગુણ પતન તરફ લઈ જાય છે. નીચેની યોની, આપણે અત્યારે જે 84 લાખ યોનીની વાત કરતા હતા એમાં લઈ જાય છે આપણને. અને ત્યાંથી પછી પાછું મનુષ્ય યોનીમાં આવવું એટલે બહુ હાર્ડ કામ થઈ જાય. અને ત્યાં મનુષ્ય યોનીમાં આવ્યા પછી પણ આપણે જો વિચાર આપણી સારી હશે, વિચાર સારી, તો આપણે ભગવદ્ ગીતા આપણને મળશે. આ ખૂબ મહત્વનું છે. ભગવાન પાસે 4 જ પ્રકારના લોકો આવે, આપણે જોઈ ગયા છે. અને જ્યારે આપણે સિચ્યુએશનમાં આવશું તો આપણે ભગવદ્ ગીતા સુધી પહોંચશું. એ તો પોસિબિલિટી બહુ ઓછી છે. કરોડો લોકો છે પણ ભગવદ્ ગીતા અટેન્ડ કેટલા લોકો કરે છે? આ જાણવું બહુ જરૂરી છે. આગળ વધીએ. હે ભરત પુત્ર, કોઈ વાર સત્વગુણ આપણે સમજવું જરૂરી છે. કોઈ વાર સત્વગુણ રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. એટલે કોઈ વાર સત્વગુણ જીતી જાય છે રજોગુણ તમોગુણ કરતા, તો કોઈ વખત રજોગુણ સત્વગુણ તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે. કોઈક વાર રજોગુણ ટોપ પર પહોંચી જાય છે, સત્વગુણ અને તમોગુણને હરાવી દે છે. તો કોઈક વાર તમોગુણ સત્વગુણ રજોગુણને પરાસ્ત કરે છે. કોઈક વાર તમોગુણ એટલું બધું વર્ચસ્વ હોય કે રજોગુણ અને સત્વગુણને પરાસ્ત કરી દે છે. આવી રીતે આ ત્રણેયનું છે ને હંમેશા ખેંચતાણ ચાલ્યા કરે. બધા સાથે થાય છે. એવું ન કહી શકીએ આપણે કે આ વ્યક્તિ સત્વગુણમાં જ છે. આખા દિવસમાં ત્રણેય ગુણો આપણા ઉપર હાવી થાય છે. ખાલી લોકોની રસાકસી ચાલતી હોય કે ક્યારે કોણ કયા ગુણમાં છે. અને આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. એનું એક્ઝામ્પલ લઈએ. સવારે આપણે ઉઠીએ તો સત્વગુણમાં હોઈએ, સવારે વહેલા ઉઠીએ સત્વગુણમાં ફ્રેશ મૂડમાં હોઈએ, બરાબર ને? સ્નાન આદિ કરી પૂજા બીજા કરીને આપણે ટિફિન લઈને જઈએ ઓફિસ પર, તો આપણે રજોગુણમાં આવી જઈએ. પછી જ્યારે આખો દિવસ વર્કઆઉટ કરીને સાંજે થાકીને ઘરે આવીએ તો આપણે તમોગુણમાં આવી જઈએ. આપણને સુવાની મન થાય, બાકી કઈ ઈચ્છા ન હોય, આપણે થાકી ગયા હોય.
તો આ ત્રણેય ગુણમાં આપણે ડેલીના ડેલી હોય છે. હવે જેને આખી રાત ઊંઘ નથી આવતી, ફોર એક્ઝામ્પલ એવી રીતે હોય કે ભાઈ રાતના અમે લેટ જાગીએ છીએ, ઊંઘ નથી આવતી, એ પણ તમોગુણના ઓલા છે, એ વ્યક્તિ તમોગુણમાં આવી જાય છે. કારણ કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું ખૂબ સારું કીધેલું છે. બ્રહ્મ મુહૂર્તમાં એટલે 3-4 વાગ્યાથી પછી, ત્યારે જે મનુષ્ય ઉઠી જાય છે, તમે એના મોઢા પરનું તેજ જોજો, એની રહેવાની સ્થિતિ જોજો, તમને મનુષ્ય છે ને બહુ ઓછો આળસી ને એવો દેખાશે. નહીં જ હોય એનામાં લગભગ આળસ. જે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશે ને એના ચહેરા ઉપર તેજ ખૂબ હશે. આ બધું સિસ્ટમ ભગવાને બનાવી રાખ્યું છે, આપણે સમજી નથી શકતા. અને જે તમે સવારે ઉઠીને જે પહેલી વાર સાંભળી લ્યો છો ને, આખો દિવસ તમે ગુનગુનાવતા હો, આખો દિવસ આપણને યાદ રહે. જો સવારે તમે મંગળા આરતી અથવા તો જપા સેશનમાં જોડાઈ ગયા, તો આખો દિવસ તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કેટલી વાર કર્યો તમને પણ યાદ નહીં હોય, પણ કાઉન્ટ બધું થઈ ગયું હશે. ઓલા આપણે વાત કરતા હતા ને પાપ પુણ્યની, તો એક સાઈડ આપણા પાપ આપણને ખબર નથી, બોલવામાં ચાલવામાં કેટલા બધા પાપ થઈ ગયા છે આપણા, કાયિક વાચિક માનસિક ઘણા પાપ થતા હોય આપણાથી, ભલે આપણે કેટલા પણ સમજદાર હોઈએ છે ને. તો ભૌતિક જગત સાથે સંકળાયેલ છે તો પાપ તો નિશ્ચિત છે થવાના છે, પણ પુણ્ય એટલા થતા નથી. પણ જો સવારે આપણે સાંભળી લીધું હોય, મંગળા આરતી સાંભળી લીધી હોય, અથવા તો હરે કૃષ્ણ મહામંત્ર જપા સેશનમાં જોડાઈ ગયા હોય, તો આખો દિવસ કેટલા બધા પુણ્યનું ઓલું થઈ જશે, કેટલા બધા ભગવાનનું નામ લેવા જશે. તો એ જે પલડું છે પાપ પુણ્યનું, એ બેલેન્સ તો થશે. તો એ ખૂબ જરૂરી છે. જો અહીંયા બતાડેલું છે, આપણું મન છે અને આ 3 ગુણો છે, આખો દિવસ આપણને આવી રીતે ખેંચાખેંચ કરે. આપણને નથી સમજાતું એ કે એ આપણી સાથે કેવી રીતે રમત રમી રહ્યા છે, પણ આપણે પણ એના જેવું જ કરીએ છીએ. હા ચલો રજોગુણ, ઓકે રજોગુણ એન્જોય કરવું છે આજે, આપણે વયા જતા હોઈએ છીએ. ખૂબ મહત્વનું છે. આપણને ફ્રી ટાઈમ મળે તો આપણે શું કરીએ, મોબાઈલમાં ટાઈમ પાસ કરીએ, તો બીજું કંઈક જોઈએ, સોંગ સાંભળીએ, ક્યાંક ફરી આવે, એવું બધું કરીએ. અને જો બીજો જે સત્વગુણમાં હોય એ શું વિચાર કરે ખબર છે, ચાલ ને મને 5 મિનિટ મળી છે, મારી માળા તો થઈ જશે. હંમેશા એ કાઉન્ટિંગમાં હોય કે ક્યાં મને સમય મળે તો હું માળા કરી લઉં, ક્યાં સમય મળે તો હું માળા કરી લઉં. એટલા માટે કીધું છે ટાર્ગેટ રાખવો જોઈએ. જ્યારે આપણે ટાર્ગેટ રાખશું ને તો એ પૂર્ણ થશે. 16 માળાનું ટાર્ગેટ છે, આખો દિવસમાં સમય નથી મળતો. સવારે ઉઠો ત્યારે 2 કરો, જમવાની પહેલા 2 કરી લ્યો, જમ્યા પછી 2 કરી લ્યો, તો 4 ને 4 8 તો ત્યારે જ થઈ જશે. 2 વાર જમીએ આપણે સવારે સાંજે, તો 4 ને 4 8 તો ત્યારે જ થઈ ગઈ. અહીંયા સુવાની પહેલા 2 કરી લેવાની, સવારે 2 કરી લેવાની, અને આખા દિવસમાં જ્યારે સમય મળે ત્યારે 2 કરી લેવાની. બધું પોસિબલ છે, આપણને કરવું નથી હોતું. પ્રોબ્લેમ ત્યાં આવે છે. આગળ વધીએ. જ્યારે શરીરના સર્વ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે, ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. હમણાં જે ચર્ચા કરી રહ્યા હતા ને એ જ અહીંયા કહી રહ્યા છે કે શરીરના સર્વ દ્વાર જ્ઞાનથી પ્રકાશિત થઈ જાય છે, તેને ક્લિયર થઈ જાય છે. આ બધું એ જ હંમેશા સત્વગુણમાં રહેવાનો પ્રયત્ન કરે છે. અને જ્યારે સત્વગુણમાં રહે છે ને તો એને બધું ક્લિયર થાય છે કે હા કંઈક તો ફરક થઈ રહ્યો છે મારા લાઈફ, મારા જીવનમાં ફરક પડી રહ્યો છે. શું કામ પડી રહ્યો છે? તો એ માર્ગ પર ચાલવા માંડ્યો છે ને એટલા માટે એને ફરક જણાય રહ્યો છે. હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. જો આનાથી હવે આપણું નુકસાન બતાડી રહ્યા છે ભગવાન આપણને, શું નુકસાન કરી દઈશું આપણે. જો આપણે રજોગુણમાં આવશું ને, આપણામાં રજોગુણમાં વધારો થઈ જાય, ફોર એક્ઝામ્પલ આપણે ક્યાંક જતા હોય કોકની સાથે અને એની પાસે આપણે વસ્તુ જોઈએ છે ને આપણને ઈચ્છા થાય કે નહીં અમારી પાસે પણ રજોગુણમાં આવી રહ્યા છે આપણે, એના લીધે આપણે આસક્તિ વધી જાય છે. અને પછી આપણે એવા પ્રકારના કર્મ કરીએ છીએ. ઉગ્ર ઉદ્યમ એટલે આપણને બધાને ખબર છે, પછી એ પામવા માટે આપણે કયા પણ પેતરાઓ કરતા હોઈએ. આપણી ઈચ્છા ઉપર નિયંત્રણ હોતું નથી. એક પૂરી થાય તો બીજી પૂરી થાય તો ત્રીજી પૂરી થાય તો ચોથી, આવી આપણને લાલસા હોય છે હંમેશા. અને લાલસાને એમાં આપણે ન કરવા જેવા કર્મ કરી જઈએ છીએ. અને આનાથી શું વધે છે? કામ, ક્રોધ અને લોભ આ આપણા શત્રુ છે. આગળ સમજશું આપણે એને. હે ગુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. તમે કોઈ મનુષ્ય જે ભગવાનમાં ન માનતો હોય તો શાસ્ત્રોમાં ન માનતો હોય, તમે એને કેટલું પણ સમજાવી દો, માનશે નહીં તો નહીં જ માને. અને એવા વ્યક્તિઓ કેવા હોય છે ખબર છે? એ લોકોને બીજા કોઈથી કાંઈ લેવા દેવા હોતા નથી, પણ પોતાથી પણ કાંઈ લેવા દેવા હોતા નથી કે હું મારું સારું કરું. એવા લોકોની બુદ્ધિ જ કામ નથી કરતી. ઘણા લોકો હોય છે. એનું એક્ઝામ્પલ આપણે લેવું હોય ને તો ઘણા બધા આપણે ભિખારીઓ જોઈએ છે જેના હાથ પગ સારા હોય છે. એક્ઝામ્પલ લઈ રહ્યા છીએ આપણે.
જેના હાથ પગ સારા હોય છે, જો એ વિચાર કરે તો ઘણું બધું પોસિબિલિટી છે. વિચાર કરે તો આખો દિવસ ભગવાનની ભક્તિ કરતા હોય, ભગવાનની સેવા ને બધું કરે તો ટેમ્પલમાં પણ રહેવાની વ્યવસ્થા થઈ જાય, પણ કરવું નથી. હાથ પગ આપ્યા છે ભગવાને, થોડું ઘણું કામ કરે, થોડા પોતા માટે રાખે, થોડું ભગવાન માટે કર્મ કરે તો પણ પોસિબિલિટી છે. પણ ઈચ્છા નથી હોતી ને. કેમ ઈચ્છા નથી હોતી? તમો ગુણમાં છે. એવા લોકો હંમેશા તમારી પાસે ભીખ માંગશે, ભીખ માંગીને ખોટા જ કામ કરવાના છે. આ હંમેશા ધ્યાન રાખવું જોઈએ. કેવી રીતે આપણે પોતાને ઓળખવું કે આપણે કયા ગુણમાં ક્યારે હોઈએ છીએ. આગળ આ ગુણોમાં કયા લોકો જશે? સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તેઓ મૃત્યુ પછી કઈ જગ્યાએ જાય છે? તમારે આપણને બધાને જ ખબર છે હવે આ કઈ જગ્યાએ જાય છે. સત્વગુણ એટલે આપણને ઉપરની યોનિઓમાં અને ઉપરના લોકમાં લઈ જાય છે. રજોગુણ આપણને જન્મ મૃત્યુના ચક્કરમાં ફરી ફરી બાંધે છે. તમોગુણ આપણને પતન તરફ લઈ જાય છે. આગળ વધીએ. જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. હવે અહીંયા ભગવાને કહી તો દીધું આપણને કે સત્વગુણમાં મૃત્યુ પામે છે એટલે મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. પણ આપણે ઓલું ચક્રવાળું જોયું હતું ને, ફરી પાછું નીચે આવવું પડે છે. એટલે હંમેશા હરે કૃષ્ણ મહામંત્ર જ ઇમ્પોર્ટન્ટ છે આ ત્રણેય ગુણોથી ઉપર જવા માટે. રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુઓનીમાં જન્મ ગ્રહણ કરે છે. તો જેની જેવી ઈચ્છા, અને પેલા પણ ભગવાને આપણને કીધું છે તારી જેવી ઈચ્છા છે એ પ્રમાણે હું તને આગળનું ઓલું આપીશ. જો આપણે જોઈ શકીએ સુવાની ઈચ્છા છે એવા પ્રકારનું જીવન મળી રહ્યું છે, નોનવેજ ખાવું છે એવા પ્રકારનું ઓલું મળી રહ્યું છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ભગવાન આપણને એવા જ ઓલામ મોકલી દે છે. જા ભોગ ભોગવત ને તારે ભોગવ્યા કર. તારે ઇન્દ્રિય તૃપ્તિ કરવી જ ને, ઓકે નેક્સ્ટ ટાઈમ તને ઇન્દ્રિય તૃપ્તિની તૈયારીમાં લગાડી દઈશ. આપણા ઉપર છે આપણું ફ્યુચર. આપણે કહીએ ને એમ કે શું કહીએ એને કે મારા લાઈફમાં આ નથી, ઓલું નથી, બધું આપણા લાઈફમાં આપણા લીધે જ છે. આપણા મન ઉપર કંટ્રોલ રાખે ને તો બધું પોસિબિલિટી વધે છે. આપણે કહીએ ભગવાન મારી સામે ધ્યાન નથી દેતા. ભગવાન શું કામ ધ્યાન દે? ભગવાને ઓલરેડી રસ્તા આપેલા છે. તમે રસ્તા પર ચાલશો તો ભગવાન ધ્યાન દેશે ને. તમે ખોટા રસ્તે જશો અને તમે ભગવાનને કહેશો મારા સામે જો, આપણે ભગવાનના વિરુદ્ધ દિશામાં જઈએ તો ભગવાનનું ધ્યાન આપણા ઉપર થોડી પડવાનું છે. આપણે ભગવાનની સામે જશું તો ભગવાનનું ધ્યાન આપણા ઉપર પડશે. આપણે ભગવાનના શાસ્ત્રોના વિરુદ્ધમાં જઈ રહ્યા છીએ અને આપણે કહીએ કે ભગવાન મારી તરફ ધ્યાન નથી દેતો. એ સમજવું ખૂબ જરૂરી છે. આગળ પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવામાં આવે છે. એટલે સાત્વિક ગુણમાં આવે છે પુણ્ય કર્મ જે આપણે કરીએ છીએ. રજોગુણમાં કરેલું કર્મ દુઃખોના પરિણમે છે. જો રજોગુણ એટલે આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કાંઈ પણ કરી રહ્યા છે આપણને શું કરાવે છે? દુઃખમાં પરિવર્તન થાય છે. શા માટે? ક્યારેક આપણા મન જેવું થઈ જાય છે ને ક્યારેક નથી થતું, અને મન જેવું થઈ પણ ગયું, ઇનકેસ મન જેવું થઈ પણ ગયું તો પણ એ જે હેપીનેસ છે ને થોડાક સમય પૂરતો જ છે. આનું એક્ઝામ્પલ આપણે બધા હવે તો એક એજમાં આવી ગયા છે એટલે આપણને ઘણી બધી સમજ આવી ગઈ છે. આનું એક એક્ઝામ્પલ આપણે લઈએ. ફોર એક્ઝામ્પલ નવી કોઈ વસ્તુ જોઈએ તો આપણને બહુ આમ ક્રેઝ થાય કે નહીં મને આ જોઈએ જ છે, મને આ જોઈએ જ છે. અને એકવાર એ આપણને હાસિલ થઈ ગઈ પછી એની વેલ્યુ આપોઆપ ઓછી થઈ જાય છે. આપણની સામે જોતા પણ નથી. બહુ તો 2 મહિના સુધી એ ગાડી વાપરશો તો એ મોબાઈલ વાપરશો, 2 મહિના પછી એને કેમ પણ ફેંકશું, ગાડી હશે તો કેમ પણ ચલાવશું. વેલ્યુએશન ઓછી થઈ જાય છે. આ રજોગુણ છે. અને એક સમય પછી આપણને થાય અરે આની કરતા તો ઓલું ભારી છે, ચાલતું પ્રોબ્લેમ છે આમાં. તો ટેમ્પરરી છે. અને તમો ગુણમાં કરેલા કર્મો મૂર્ખામીમાં પરિણમે છે. આપણને ખબર છે તમો ગુણના પરિણામ બધા જે 4 નિયમો કીધા છે એનું પાલન ન કરવું એ બધું તમો ગુણમાં જ આવી જાય. જો અહીંયા એક્ઝામ્પલ પણ બતાડેલા છે. આગળ વધીએ. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણથી મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. જો કામ, ક્રોધ, લોભ અને મોહ આ 4 નરકના દ્વાર કીધા છે. લોભ, મોહ અને કામ. આ મોહના આ ત્રણે જે છે એ શું છે? નરકના દ્વાર છે. આ હંમેશા આપણને પતન તરફ જ લઈ જશે તમે કેટલું પણ ઓલું કરશો. આગળ વધીએ. સત્વગુણી મનુષ્યો ક્રમશ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે, જ્યારે કે રજોગુણી મનુષ્ય પૃથ્વી લોકમાં રહે છે અને જે ઘૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચેના નરક લોકમાં જાય છે. ઘડી ઘડી શું કામ ભગવાન આપણને યાદ દેવડાવે છે ખબર છે?
આપણામાંથી ઘણા બધા લોકો આ ભૂલ કરતા હોય છે, આપણને જ્ઞાન હોય છે પછી પણ આપણાથી ભૂલ થાય છે. એ ન કરવા જેવી બાબતો આપણાથી થઈ જાય છે. આપણે એના પર કંટ્રોલ રાખવાનો છે. જ્યારે આપણે એના પર કંટ્રોલ રાખશું ને ત્યારે આપણી પ્રગતિ થશે. આ બધું સિક્રેટ નોલેજ છે. આ બધું લાઈફમાં સક્સેસ થવું હોય, આગળ વધવું હોય, એની માટેનું આ બધું સિક્રેટ નોલેજ છે. જો આપણે સમજીએ અને એક એક પોઈન્ટ નોટ ડાઉન કરીએ ને અને રોજ આપણે વાંચીને પછી ઘરની બહાર પડીએ ને તો આપણા જીવનમાં ઘણો બધો ફેરબદલ આપણને જોવા મળે છે. પણ આપણે ખાલી એને સાંભળીને છોડી દેતા હોઈએ છીએ. અહીંયાથી સાંભળીને અહીંયાથી છોડી દેતા હોય છે. આ આપણો પ્રોબ્લેમ છે. તો અહીંયા બતાડેલું છે. આ એક જ યુનિવર્સ છે. એમાં 14 લોક છે. જો આ બ્રહ્માજી અને 14 લોક છે ને. આપણે અત્યારે અહીંયા છીએ. અહીંયાથી ઉપર જવું છે કે નીચે જવું છે આપણા હાથમાં છે. અને અહીંયાથી ડાયરેક્ટ ભગવાનના ધામમાં જવું છે એ પણ આપણા હાથમાં છે. જેને ભગવાનના ધામમાં જવું હશે એ હરે કૃષ્ણ મહામંત્ર હંમેશા ચાલુ રાખશે. અને જેને ઉચ્ચ લોકમાં જવું છે ખાલી સત્વગુણ કરશે તો પણ એને ઉચ્ચ લોકની પ્રાપ્તિ થવાની જ છે. ભગવાને કીધું છે કે ઉચ્ચ લોકમાં જશે, બધું ભોગ ભોગવશે, ફરી પાછું નીચે આવશે. એટલે આપણા હાથમાં છે આપણું ફ્યુચર કેવી રીતે ઓલું કરવાનું. તો શું આ સ્થિતિઓને પાર કરી શકીએ આપણે? ઓબ્વિયસલી કરી શકીએ છીએ. હરે કૃષ્ણ મહામંત્ર ચૈતન્ય મહાપ્રભુજી આપણને આપેલો છે. જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જે આ 3 ગુણોથી પર છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. જો આ 3 ગુણોથી પર એટલે શુદ્ધ સત્વગુણની વાત થાય છે. જેમાં આપણે કહીએ છીએ મંગળા આરતી કરવી, ભગવાનના કર્મો કરવા, ઇન સેન્સ ભગવાનના મહામંત્રનો જપ કરવો, ભગવાનના નામનો પ્રચાર કરવો, શાસ્ત્રોનું પાલન કરવું, શાસ્ત્રોનો પ્રચાર કરવો, પછી મંગળા આરતી કરવી, ભાગવતમનો ક્લાસ કરવો. આ ડિફરન્ટ વે શું કામ આપણને તૈયાર કરી આપ્યા છે ખબર છે? કે આપણાથી આ નહીં થાય ને તો આપણે આ કરીએ. ચલો આપણે આખો દિવસ બિઝી હોય છે, આપણાથી બાકી બાકી ભગવાનના મંદિરમાં નથી જતું, બાકી કાંઈ કર્મ થઈ શકે એવું નથી, પોસિબિલિટી બહુ ઓછી છે. બરોબર, પણ આપણી ઈચ્છા છે, જો આપણે સત્વગુણમાં આવવું છે, આપણી ઈચ્છા છે, તો એની માટે આ ક્લાસીસ છે. ભલે તમે કેમેરા ઓફ રાખો, સ્ટાર્ટ કરીને તમે શ્રવણમ તો કરી શકો છો. સાંભળશો તો ઈચ્છા વ્યક્ત થશે. ઈચ્છા વ્યક્ત થશે તો ટ્રાય કરશો. ટ્રાય કરશો 2 માળા થશે, 2 થી 4, 4 થી 8, 8 થી 16 વધ્યા કરે છે. આપણા સાથે ઘણા બધા પાર્ટિસિપેટ પણ હોય છે. તમે લેવલ 2 માં હશો તો તમને ખબર હશે જિગ્નેશ કોશિયા પ્રભુજી નાખતા હોય છે કે કોણે કેટલા જપા કર્યા. કેવી રીતે પોસિબિલિટી થાય છે? ઘણા બધા એવા લોકો છે કે જેમની એજ થઈ ગઈ છે, એ લોકો આટલી બધી માળા કરી લે છે. આપણને એમ થાય કે એ તો ખાલી બેઠા જ હોય ને, એ તો રિટાયર છે, એમને શું કરે છે એ મહત્વનું છે. નહીં તો આ ઉંમરમાં પણ પોસિબિલિટી બહુ ઓછી હોય. કન્ટિન્યુઅસ બોલવું, જ્યારે તમે 1 માળા 2 માળા તમે સ્ટાર્ટ કરશો તો 2 માળા 3 માળા નવું તમને છે ને બહુ ડિફિકલ્ટ લાગશે. તો થોડું બોલાઈ જાય, પ્રોપર ઉચ્ચારણ ન થાય. પણ એકવાર જો તમને આદત પડી જશે ને તો તમે કેટલું પણ ફાસ્ટ બોલશો ને તો પ્રોપર જ વર્ડ બોલાશે. આપણી સાથે લલિત કુમાર વેદ પ્રભુજી છે, કેટલું ફાસ્ટ બોલે છે તો પણ પ્રોપર ઉચ્ચારણ હોય છે. કેમ? ડેલી પ્રેક્ટિસ, રોજ પ્રેક્ટિસ છે એમને, ઘણા સમયથી કરતા આવે છે. આગળ વધીએ. જ્યારે જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મ મૃત્યુના ઘડપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ એમાંથી ક્યારે મુક્ત થઈ શકે છે? જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે. એટલે ભગવાનની ભક્તિ વધારવી પડશે એની માટે. અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. અમૃત ભોગવવું એટલે શું? જો અહીંયા આપણે આ સમજવાનો પ્રયત્ન કરીએ, અમૃત ભોગવવું એટલે તો દરેકના જીવનમાં દુઃખ આવવાનું જ છે. કોઈ પણ હોય, કેટલો પણ અમીર રહ્યા તો કેટલો પણ ગરીબ રહ્યા તો બધાના જીવનમાં દુઃખ આવવાનું. દુઃખના પ્રકાર ડિફરન્ટ વે હોય છે. કોઈકને પૈસાનું હોય છે, કોઈકને વસ્તુઓનું હોય છે, બધા સાથે દુઃખ હોય છે. કોઈને ફેમિલીનું હોય છે, પણ દુઃખ હોય છે. પણ જે ભક્તિમાં આગળ હશે ને એના લાઈફમાં કેટલા પણ દુઃખ આવવા દો, એમાં પણ નોર્મલ દેખાશે તમને. એ ચિંતા નહીં કરે. એ શું વિચાર કરશે? મારી સાથે આવું થઈ ગયું છે ને, અરે મારી સાથે વધારે કંઈક ખરાબ થવાનું હતું પણ ભગવાને મને બચાવી લીધું, મારી સાથે થોડું જ ખરાબ થયું છે. આમાં ભગવાનનું કંઈક હિત હશે, મારી માટે હિત જોયું હશે ભગવાને, એટલે મને બચાવી લીધો. આમાં આ વિચાર સારણી જે રાખે છે ને એ જ પ્રગતિ કરી શકે છે. નહીં તો બાકી બધા તો તરત એમાં ઇન્વોલ્વ થઈ જાય. અરે મારી સાથે આવું થઈ ગયું અને હું જ મળ્યો તો કે, અને ભગવાને કેમ મારી સાથે આમ નેગેટિવ વિચાર કરવા. તો બહુ જરૂરી છે. ક્યારે આવા વિચાર આવે સારા?
જ્યારે આપણે ભગવાનના ભક્ત હોઈએ ને તો આપણને આમાં વિચાર આવે કે આપણી સાથે કયા પણ સિચ્યુએશનમાં આપણે ભગવાનને ન છોડીએ. તો ભગવાન મારી સાથે છે ને તો મારે ચિંતા કરવાની જરૂરત નથી, અને પોસિબિલિટી ભગવાન કરી જ આપે છે. મારી સાથે તો ઘણા બધા એવા અનુભવ થઈ ગયા છે. કયા લક્ષણો દ્વારા તે સ્થિતિઓથી અતિન્દ્રિય તરીકે ઓળખાય છે? તમારે ઝૂમ ચેટમાં લખવાનું છે, હમણાં આપણે ચર્ચા કરી ગયા. તેનું વર્ણન શું છે અને તે કુદરતની સ્થિતિને કેવી રીતે પાર કરી શકે છે, એ પણ ચર્ચા હમણાં આપણે કરી. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? સમદર્શિન. ફરીથી અહીંયા આપણને કીધું છે, દેખાય છે આપણને શું કહે છે કે બધાને સેમ દ્રષ્ટિએ જોવું જરૂરી છે. જ્યાં સુધી આપણે બધાને સમાન નહીં માને, આપણે ન્યુટ્રલમાં નહીં રહીએ ત્યાં સુધી આપણે પ્રગતિ નહીં કરી શકીએ. ભક્તિ માર્ગ અપનાવશું તો જ પોસિબિલિટી છે. હવે અહીંયા 4 શ્લોક એક સાથે આપણને સમજાવવામાં આવે છે, 22 થી 25. હવે આ સમજવું ખૂબ જરૂરી છે, મહત્વનું છે. ભગવાન શું કહી રહ્યા છે આપણને એ સમજીએ આપણે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી, એટલે ન્યુટ્રલ રહેવાની વાત કરી રહ્યા છે, કે તે ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી. જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિષ્ફળ તથા અવિચલિત રહે છે અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે, એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે. જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે, જે માટેના ટેમ્ફાને, પથ્થરને તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિએ જુએ છે. જો આ 3 ડિફરન્સ બે બતાડ્યા છે, ટેમ્ફા, પથ્થર અને સોનું, બધું એક સમાન. આપણને થાય કે સોનું દેખાય તો આપણો જીવ ઊંચો નીચે થાય, અરે લાવ હું લઈ જાઉં, એવું થાય ને. બસ એમાં પણ ન્યુટ્રલ રહેવાનું છે. એક વાત સમજી લેવી જોઈએ આપણે કે આ ભૌતિક જગતમાં જે કંઈ પણ છે બધું ટેમ્પરરી છે ને આપણે ભેગું કાંઈ જ નથી લઈ જવાનું. અહીંયા આપણી સાથે કાંઈ જ નથી આવવાનું, કારણ બોડી અહીંયા ને અહીંયા જ મિક્સઅપ થઈ જવાની છે. અહીંયાથી તમે ઉપર કાંઈ જ નથી લઈ જવાના સિવાય ભગવાનના પવિત્ર નામ. ખાલી એ જ તમારી સાથે આવવાનું છે કે તમે ભગવાનની ભક્તિ કેટલી કરેલી છે. જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે. આપણને ભગવાને પાછળ પણ કીધેલું કે કેવી રીતે જ્ઞાન કોને કહેવાય, એ આપણને ભગવાને કીધેલું. એ જ ફરીથી ભગવાન આપણને રિપીટ કરાવી રહ્યા છે. જે ધીર છે તથા પ્રશંસા અને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવે રહે છે. જે શત્રુ તથા મિત્ર પ્રત્યે સમાન વ્યવહાર કરે છે અને જેને સર્વ દુનિયાવી કાર્યો પરિત્યાગ કર્યો છે. એટલે જે ખરાબ કાર્યો છે, જે આપણને પતન તરફ લઈ જાય છે, એનો ત્યાગ કરવો. આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. એટલે આ શ્લોક ઓલા શ્લોકના રિલેટેડમાં છે, જે આપણને જ્ઞાન માટે કીધેલું ભગવાને, કે આ જે સિસ્ટમ બધી બતાડી આ બધું જ્ઞાન છે ને આ છોડીને બધું અજ્ઞાન છે, એ ફરીથી અહીંયા રિપીટ કરે છે આપણને કે જે આમાં ન્યુટ્રલ, મેઇન વસ્તુ તો એ છે કે ન્યુટ્રલ રહેવું. જ્યારે આપણે ન્યુટ્રલ રહેતા શીખી જઈએ છીએ તો ઘણું બધું આપણને લાભ થતા જોઈ શકીએ છીએ આપણે. કારણ આપણે ન્યુટ્રલ હોય રહીએ ને તો આપણને કોઈની આસક્તિ ન હોય, મળ્યું તો પણ ઠીક, ન મળ્યું તો પણ ઠીક, મળે તો પણ ખુશ ન થાય, ન મળે તો પણ ખુશ ન થાય. ન્યુટ્રલ હોય એકદમ, તો એ ખૂબ જરૂરી છે. જીવનનું સૌથી મોટું આપણે કહીએ ને કે જાદુઈ ચિરાગ, યાદ છે જાદુઈ ચિરાગ, ન્યુટ્રલ. સામેવાળો માણસ વિચાર કરવા માંડે કે શું છે આનામાં આટલું, કે આ આટલું ટેન્શન નથી રહેતું. શું કામ લે, પણ ભગવાનની ભક્તિ કરી રહ્યો છે, ભગવાન પર બધું સોંપી દીધેલું છે, શું કામ ચિંતા કરે? ચિંતા તો ભગવાન કરે એની, કે મારો ભક્ત છે એને તકલીફ ન થવી જોઈએ. તરત આવી જાય છે. ગજેન્દ્ર મોક્ષની સ્ટોરી, આપણે કેટલી બધી સ્ટોરીઓ જોઈ છે. ગજેન્દ્ર મોક્ષની સ્ટોરી જોઈ, પછી પરીક્ષિત મારની ઘણી બધી સ્ટોરીઓ છે કે ભગવાન કયા ને કયા વેથી આવીને જ્ઞાન આપવાનું કામ કરે જ છે. કયા બી વેથી આવે છે આપણી પાસે, બસ આપણે ઓળખી નથી શકતા કે ભગવાન આપણી પાસે. અત્યારે આપણે ભગવદ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છે, આપણને ખબર હતી આને પહેલા આવી ભવિષ્યવાણી, ખબર હતી કે આપણને આવી રીતે આગળ જઈને ભક્તિનો માર્ગ મળશે, આપણી પાછલા જન્મની બાકી રહી ગયા હશે, ભગવાન આપણને અહીંયાથી બતાડશે, ખબર હતી? નહોતી ખબર. પણ અને અત્યારે જો હું એમ કોઈને આપણામાંથી પૂછું કે તમે સ્ટાર્ટિંગ ક્યાંથી કરેલી, તો એ લગભગ અમુક લોકોને તો યાદ પણ નહીં હોય કે હું કેવી રીતે આ ક્લાસમાં આવ્યો હતો, નહીં હોય યાદ. તો આ સિચ્યુએશન છે કે ભગવાન કેમ પણ કરીને આપણને જ્ઞાન આપી રહ્યા છે. લેવાનું ન લેવાનું આપણા ઉપર છે. આગળ વધીએ. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે, તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે.
અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. બ્રહ્મપદ એટલે શું? બ્રહ્મપદ કોને કહેવાય ખબર છે? બ્રહ્માજી જે હેન્ડલ કરી રહ્યા છે ને એ લેવલ સુધી જઈ શકે છે ભક્તિમાં દ્રઢ હોય તો. બધી વાત અહીંયા ભક્તિની જ આવી રહી છે. આપણને ભગવાન એ જ સમજાવી રહ્યા છે કાંઈ જ આપણું નથી સિવાય ભક્તિ. ભક્તિમાં આગળ આવવું જરૂરી છે. છેલ્લો શ્લોક. અને હું તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્થ, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની વાસ્તવિક સ્થિતિ છે. આપણને સુખ એટલે આપણી માટે સુખ એટલે શું ખબર છે? જીવનમાં આપણા મન જેવું બધું થાય ને એને આપણે સુખ સમજીએ છીએ. બરાબર? મન જેવું ક્યારે થાય ખબર છે? જ્યારે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ ન હોય ને આપણી પાસે, આ ચાર જ આપણને પ્રોબ્લેમેટિક છે. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. આ ચારે બાબત જો આપણામાં ન હોય ને તો આપણે સુખી જ સુખી છે. અને આવું ક્યાં પોસિબલ છે? ભગવાનના ધામમાં. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ નથી ત્યાં. એટલે ભગવાન પોતે કહે છે કે આવી જા મારા ધામમાં, હું તને બોલાવું છું, તું આવી જા, પ્રયત્ન કર, બધું શક્ય છે. આપણે જોયું ભૌતિક પ્રકૃતિના ગુણો કેવી રીતે આપણા ઉપર વર્કઆઉટ કરે છે. અને એ પણ જોયું કે આપણે કયા ગુણમાં ઓલું કરીએ છીએ તો આપણે કઈ જગ્યાએ જઈએ છીએ. એ પણ ભગવાને આપણને ભવિષ્ય બતાડી દીધું છે. અને આ બધાથી બચવું હોય અને ભગવાનના ધામમાં જો જવું હોય તો શું કરવાનું એ પણ ભગવાને આપણને આજના અધ્યાયમાં કહી દીધું છે. શુદ્ધ સત્વ ગુણ. તો આ બધાથી પરે થઈને શુદ્ધ સત્વ ગુણમાં આવીશ તો સીધો મારા ધામમાં આવી જાય. હજી કાલનો અધ્યાય, પરમ દિવસનો અધ્યાય અને 17મો અધ્યાય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે છેલ્લે સુધી 18મા અધ્યાય સુધી બધા સમજો. કારણ 18મા અધ્યાયમાં બધું રિફ્રેશ થશે ફરીથી આપણને. અને લાસ્ટમાં એવી કંઈક સિક્રેટ નોલેજ આપણને ખબર પડવાની છે 18ના અધ્યાયમાં પણ, કે એ જાણ્યા પછી આપણને બીજી કોઈ બુક વાંચવાની ઈચ્છા પણ નહીં થાય. કે જીવનમાં ક્યારે પણ સમસ્યા આવશે ને આપણે સીધું ભગવદ્ ગીતાની બુક લેશું. આપણને ખબર બી હશે એ સમયે તો કયા અધ્યાયમાં શેના વિશે કીધેલું છે, આપણે તરત ગોતીને આપણું સોલ્યુશન ગોતી શકશું. અહીંયા સુધી ક્લિયર છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે રામ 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 હરે હરે.